હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર મલ્ટીગ્રેન ઇડલી, જે ફક્ત અડદની દાળ અને ચોખામાંથી બનાવીને જે આપણે ઇડલી ખાઈએ છીએ એના કરતાં ઘણી હેલ્ધી છે. તમે આ ઇડલીને સવારના બ્રેકફાસ્ટમાં કે પછી સાંજના ડિનરમાં બનાવીને સાઉથ ઇન્ડિયન સાંભર અને નારિયેળની ચટણી સાથે સર્વ કરી શકો છો. જેમને ડાયાબિટીસ હોય, ચોખા ઓછા ખાતા હોય, એમના માટે તો આ ઇડલી ઘણી હેલ્ધી છે, કારણ કે વધારે પડતો આમાં દાળનો જ્યુસ કરવામાં આવે છે. ખાવામાં પણ આ ઇડલી એકદમ ટેસ્ટી લાગે છે. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1/3 કપ જેટલી તુવરની દાળ લઈ લઈશું. સેમ ક્વોન્ટિટીમાં જ આપણે બાકીની દાળ લઈશું. 1/3 કપ જેટલી જ પીળી મગની દાળ લેવાની છે. 1/3 કપ જેટલી જ આપણે મસૂરની દાળ લઈશું. 1/3 કપ જેટલી ચણાની દાળ અને 1/3 કપ જેટલી જ આપણે અડદની દાળ લઈશું. અહીંયા જે બધી જ દાળ છે એ પાવડરવાળી છે, એટલે તમને આવી દેખાય છે. હવે એમાં આપણે 1 કપ જેટલા ચોખા ઉમેરીશું. સાથે જ આપણે આથો સારો આવે અને જલ્દી આથો આવે એ માટે 1 ચમચી મેથીના દાણા ઉમેરીશું અને પાણી ઉમેરીને સરસ મસળીને દાળ ચોખાને આપણે ધોઈ લેવાના છે, જેથી એમાં જે કંઈ પણ પાવડર હોય એ નીકળી જાય. તો દાળ ચોખાને આપણે સરસ પાણી બદલીને ધોઈ લેવાના છે. અહીંયા મેં 4 થી 5 વખત પાણી બદલીને મસળીને સરસ દાળ ચોખા ધોઈ લીધા છે. હવે એમાં થોડું પીવાનું આપણે સાફ પાણી દાળ ચોખા ડૂબે એટલું ઉમેરીશું અને 5-6 કલાક એને પલળવા દઈશું. 5 થી 6 કલાક પછી તમે જોઈ શકો છો દાળ ચોખા આપણા એકદમ સરસ પલળીને ફૂલી ગયા છે. જો તમે ચણાની દાળનો એકાદ દાણો લઈને એને તોડીને જોશો, ચેક કરીને જોશો, તો આરામથી એ તૂટી જાય છે. તો હવે આપણે બધું જ પાણી આનું નિતારી લેવાનું છે અને એક મોટા મિક્સર જારમાં એડ કરીને એને આપણે પીસી લેવાનું છે. તો અહીંયા એક વખતમાં જ બધા દાળ ચોખા નહીં આવી શકે, એટલે થોડું થોડું કરીને આપણે 2 વારમાં એને પીસીશું. પીસતી વખતે થોડું પાણી એમાં ચોક્કસ ઉમેરવાનું છે. તો અહીંયા હું પણ એમાં અડધો કપ પાણી એડ કરું છું અને થોડું અધકચરું એવું આપણે એને પીસી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો થોડું અધકચરું એને મેં પીસી લીધું છે. એકદમ સ્મૂધ પેસ્ટ થઈ જાય એવું નથી પીસવાનું. જે રીતે બારીક રવો આવે છે એ રીતનું ટેક્સચર હોવું જોઈએ, તો જ ઇડલી આપણી બન્યા પછી જાડી દાળ દેખાશે. તો હવે આ ખીરુંને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે સેમ મિક્સર જારમાં જે બાકી બચેલા દાળ ચોખા છે એ પણ આપણે ઉમેરી દઈએ અને એને પણ આપણે સેમ પહેલાંની જેમ જ અડધો કપ પાણી ઉમેરીને પીસી લેવાનું છે. પીસતી વખતે આપણે દહીં ઉમેરવાની જરૂર નથી. તો આની અંદર પણ મેં અડધો કપ પાણી એડ કર્યું છે. એને પણ આપણે પીસી લઈએ અને સેમ વાસણમાં કાઢી લઈશું. હવે આ ખીરુંમાં આથો લાવવા માટે આપણે 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને ખીરુંને સરસ 2 મિનિટ માટે ફેંટી લઈશું. જો તમે આ ટાઈમે એમાં મીઠું ઉમેરી દેશો તો ખીરુંને એકદમ જલ્દી આથો આવી જશે. તમારે આની અંદર દહીં ઉમેરવાની પણ જરૂર નહીં પડે અને મેથી પણ ઉમેરી છે આપણે, એના લીધે પણ આથો જલ્દી આવે છે. તો હવે ઢાંકીને 7 થી 8 કલાક આપણે આને ગરમ જગ્યાએ રાખવાનું છે, જેથી એનો સરસ આથો આવી જાય. તો એક ડીશ એના પર ઢાંકીને આપણે જૂનો કોઈ દુપટ્ટો કે કોટનનું કપડું હોય એ ઢાંકી દેવાનું છે, જેથી બિલકુલ પણ એમાં હવા ના જાય અને જલ્દી ફર્મેન્ટ થઈ જાય. શિયાળામાં ઘણીવાર ખીરુંને ફર્મેન્ટ થવામાં 12-13 કલાક પણ લાગી જાય છે. તો 7 થી 8 કલાક પછી આપણે ખીરુંને ચેક કરી લઈએ કે આથો આવ્યો છે કે નહીં. તો તમે જોઈ શકો છો ખીરું આપણું એકદમ સરસ ફૂલી ગયું છે અને એમાં સરસ જાળી પણ આવી ગઈ છે. તમે જોઈ શકો છો બિલકુલ આ જ રીતનું ખીરું હોવું જોઈએ, તો જ આપણી ઇડલી એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. આ જ ખીરુંમાંથી તમે ઢોસા પણ બનાવી શકો છો, એકદમ ક્રિસ્પી બનશે. તો સરસ 1-2 મિનિટ માટે ખીરુંને આપણે ફેંટી લેવાનું છે અને આની કન્સિસ્ટન્સી પણ અહીંયા થોડી વધારે પડતી જ ગાઢી લાગે છે, તો થોડું આપણે એમાં પાણી પણ ઉમેરી દઈએ. તો અહીંયા મેં 1 કપ 250 ml જેટલું પાણી લીધું છે, બસ એમાંથી અડધો કપ પાણી જ ઉમેર્યું છે અને થોડું મીઠું પણ આની અંદર મને ઓછું લાગ્યું છે, તો મીઠું પણ મેં અડધી ચમચી એડ કર્યું છે. પહેલાં પણ આપણે 1 ચમચી ઉમેર્યું હતું. તો હવે આપણે ફરીથી એને સરસ મિક્સ કરી લઈએ. આ જે ખીરું છે ઇડલી, ઢોસા કે ઉત્તપમ કંઈ પણ બનાવવા માટે આપણું રેડી છે. તો આપણે આજે ઇડલી બનાવીએ છીએ એટલે અહીંયા મેં ઇડલીના મોલ્ડ્સ લીધા છે. એને આપણે સરસ તેલથી ગ્રીસ કરી લઈએ, જેથી બન્યા પછી ઇડલી આપણી ચોંટી ના જાય અને સરસ સરળતાથી બહાર આવી જાય. તો સેમ આ જ રીતે આપણે બીજું મોલ્ડ પણ ઇડલીનું ગ્રીસ કરી લેવાનું છે. હવે આપણું જે ઇડલીનું ખીરું છે એની અંદરથી આપણે 2 કપ જેટલું ખીરું માપીને અલગ બાઉલમાં કાઢી લઈએ. અહીંયા 250 ml વાળો મેં કપ લીધો છે, એવા 2 કપ જેટલું ખીરું આપણે અલગ કાઢી લઈએ. એ પછી એમાં સોડા એડ કરીશું. પહેલેથી જ બધા ખીરુંમાં આપણે સોડા એડ નથી કરવાનો, થોડો થોડો ભાગ અલગ કરીને જેમ જેમ ઇડલી બનાવીએ એમ આપણે ખીરુંમાં સોડા કે ઈનો ઉમેરીશું, તો બાકીના બધા જ બેચની ઇડલી આપણી એકદમ સરસ ફૂલે છે.
તો જે ખીરું આપણે અલગ કાઢ્યું છે એમાં આપણે 2 ચપટી જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરીએ અને સરસ એને આપણે 1 મિનિટ માટે ફેંટી લેવાનું છે. જો તમારે સોડાની જગ્યાએ ઈનો ઉમેરવો હોય તો અડધી ચમચી એટલે કે અડધું પેકેટ જે બ્લુ કલરનું નોન ફ્લેવર્ડ ઈનો આવે છે એ તમારે અડધું પેકેટ ઉમેરી દેવાનું છે. હવે આપણે જે ઇડલીના મોલ્ડ્સ ગ્રીસ કરીને રાખ્યા હતા એની અંદર આપણે ઇડલીનું જે ખીરું છે એ એડ કરી દઈએ. ખીરું વધારે પડતું ગાઢું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એ રીતનું રાખીશું. સેમ આ જ રીતે બીજા મોલ્ડમાં પણ ખીરું એડ કરી દેવાનું છે અને સ્ટીમરમાં પાણી પણ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તો પાણી સરસ ગરમ થઈ જાય એટલે બંને ઇડલીની પ્લેટ મોલ્ડ આપણે સ્ટીમરમાં મૂકી દઈશું અને 8 થી 10 મિનિટ સ્ટીમ કરીશું. 10 મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કર્યા પછી તમે જોઈ શકો છો આપણી ઇડલી એકદમ સરસ ફૂલી છે. આ રીતે ચપ્પુથી ચેક કરીએ તો ચપ્પુ પણ એકદમ ક્લીન બહાર આવ્યો છે. તો આ મોલ્ડને આપણે બહાર કાઢી લઈએ અને થોડી આપણે ઇડલીને ઠંડી થવા દઈશું. જે બીજા મોલ્ડની ઇડલી છે એ તમે જોઈ શકો છો. થોડું ઉપર પાણી દેખાય છે કારણ કે આ પ્લેટ સ્ટીમરમાં એકદમ નીચે હોય છે. તો હળકા હાથે આપણે આ રીતે સાફ કપડાથી થોડું હળવા હાથે લૂછી લઈશું અને 1 મિનિટ ઢાંકીને ફરીથી સ્ટીમ થવા દઈશું. 1 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી જે બીજા મોલ્ડવાળી ઇડલી છે એ પણ સરસ સ્ટીમ થઈ ગઈ છે. ચપ્પુ આપણો એકદમ ક્લીન બહાર આવે છે, તમે જોઈ શકો છો. તો ઇડલી જ્યારે આપણી થોડી ઠંડી થઈ જાય ત્યારે આપણે આ રીતે એક ચમચીની મદદથી એને બહાર કાઢી લઈશું. જો તમે ગરમ ઇડલીને બહાર કાઢવા જશો તો એ તૂટી જશે, એટલે થોડી ઠંડી થયા પછી જ એને બહાર કાઢવી. તો તમે જોઈ શકો છો એકદમ જાળીદાર અને સોફ્ટ ઇડલી બની છે. અડદની દાળ અને ચોખાની જે આપણે ઇડલી બનાવીએ છીએ એના કરતાં ઘણી આ હેલ્ધી ઇડલી છે, કારણ કે એમાં દાળ ચોખાનો આપણે વધારે યુઝ કર્યો છે. તો બધી જ ઇડલી આ રીતે કાઢીને આપણે પ્લેટમાં સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ઇડલીને સાંભાર અને નારિયેળની ચટણી સાથે સર્વ કરી છે, જેના વગર ઇડલી બિલકુલ અધૂરી ગણાય છે. તો તમે પણ આ હેલ્ધી મલ્ટીગ્રેન ઇડલીની રેસીપી તમારા ઘરે ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. એકદમ સરસ આપણી સોફ્ટ અને જાળીદાર ઇડલી બની છે. બિલકુલ પણ ખાતી વખતે તમને ડૂચા નહીં વળે. તો આ ઇડલી સાથે મેં જે સાંભાર સર્વ કર્યો છે એની રેસીપી પણ તમારી સાથે હું ચોક્કસથી જલ્દી શેર કરીશ. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.